प्रणाम सर्व विद्यार्थी मित्रों ने, आप सबनું હાર્દિક સ્વાગત છે YouTube ચેનલ પર ને આપ જોયા છો મારી સાથે ગુજરાતી વ્યાકરણ। મિત્રો આપણે અગાઉના એપિસોડમાં ચર્ચા કરી ચૂક્યા છે વિશેષણની, તો રીકેપ કરી લઈએ કે વિશેષણ શું છે। તો નામના અર્થમાં એટલે કે સંજ્ઞાના અર્થમાં વિશેષતા લાવનાર પદને વિશેષણ તરીકે આપણે ઓળખીએ છીએ અને એ વિશેષણ જુદા જુદા કેવા ને કેટલા પ્રકારે આવી શકે એ આપણે વાત કરી। तो नामना अर्थ में विशेषता, दाखला तरीके मरचू तो मरचू ए नाम थयु, पण लीलू मरचू तो लीलू ए विशेषण थयु। परंतु आजनी आपणे जे वात करी रह्या छीए ए छे क्रिया विशेषण। नामना अर्थ में विशेषता लावनार पद ने विशेषण तरीके ओळखीए छीए मित्रों, तो पछी क्रियाना अर्थ में विशेषता लावनार पद ने व्याकरणिक भाषा में क्रिया विशेषण तरीके ओळखवामां आवे छे। जी हाँ, आजे आपणे क्रिया विशेषण विषयनो अभ्यास करी रह्या छीए। तो जेवी रीते मित्रों विशेषण ए नामनो वधारो करे छे, जेम आपणे वात करी के मरचू तो लीलू मरचू, लीलू ए विशेषण थयुं अने एनो प्रकार पण थयो कि लीलू ए शुं बतावे छे, तो लीलू एनो रंग बतावे छे, रंग स्वाद के आकार दर्शावे अने आपणे गुणवाचक विशेषण कहीए छे। एवी रीते क्रियाना अर्थमां विशेषता लावनार पदने क्रिया विशेषण। दाखला तरीके एम कहूँ हरिता आवी, तो हरितानुं आववुं ए क्रिया छे अने आ क्रियाना अर्थमां विशेषता लावे एने क्रिया विशेषण कहीए। दाखला तरीके हरिता आवी, एमां उमेरुं छुं कि हरिता झड़पथी आवी, तो आ झड़पथी ए क्रियाना अर्थमां वधारो करे छे, माटे एने कहीशुं क्रिया विशेषण। पण विशेषणनी जेम क्रिया विशेषण पण जुदा जुदा प्रकारे आवी शके छे। दाखला तरीके हुं एम कहूं छुं कि हरिता आवी, तो हरितानुं आवुं एक क्रिया थई, पण एमां हुं एम कहूं हरिता त्यांथी आवी, तो आ त्यांथी आवी शुं बतावे छे मित्रों, अहीं त्या ज्या क्या नजीक दूर पासे शुं बतावे छे आ। अरे क्या विभक्ति प्रत्यय होय तो मां एथी परथी, आ विभक्ति प्रत्यय आ बधुं ज मित्रों बतावे छे स्थान, माटे एने कही शकाय स्थळवाचक क्रिया विशेषण। अने ए प्रमाणे स्टेप बाय स्टेप आपणे आगळ जोता रहीए, परंतु शरूआतमां मैं तमने वात करी हती अगाउना एपिसोडमां के हूँ कोईपण प्रकारनो मुद्दों जारी चलाव व्याकरणिक मुद्दों त्यारे एक्जाम्पल उदाहरण एक पसंद करीश। कारण मैं पण कारण पण दर्शाव्युं हतुं के एक एक्जाम्पल ने लईने जुदा जुदा प्रकारे रजू करूँ तो ए रजूआतमां जे फरक पड़े छे, जे तफावत आवे छे, जे भेद आवे छे ए याद राखवानी चावी बनी जाए, लाक्षणिकता बनी जाए। ए हेतुथी उदाहरण एक लखीश। हाँ, कहवा माटेना बीजा शब्दों बीजा उदाहरणों आपवानो प्रयत्न करीश, पण लखवा माटे एक लखीश ने बाजुमां बीजाना शब्दों लखवानो प्रयत्न करीश, जेथी करीने एवा प्रकारना शब्दोनुं प्रयोजन ए प्रकारना मुद्दामां आवी शके। तो मित्रों आपणे वात करी क्रिया विशेषण, जेमां क्रिया विशेषणमां पहेलुं एक्जाम्पल उदाहरण आपणे जोई रह्या छीए, अहीं लखी दउं छुं क्रिया विशेषण। तो क्रिया विशेषण कोने कह्युं आपणे? क्रियाना अर्थमां विशेषता लावनार पदने क्रिया विशेषण तरीके ओळखवामां आवे छे। व्याख्याने मैं विडियोनी स्क्रीन पर दर्शावेली छे, तो आप एने चोक्कसथी लखवानो, शीखवानो, समझवानो, अभ्यास करवानो ने स्वाध्याय करवानो महावरो चोक्कस करजो मित्रों। सारूँ जोईए छे, तो अहींया क्रिया विशेषण जुदा जुदा कयाने केटला प्रकारे आवी शके छे मित्रों, आपणे एनो अभ्यास करीए। तो सौथी पहेली मैं वात करी के हरिता आवी, तो हरिता आवी ए क्रिया थई, तो हवे कया कया रूपमां ए क्रियाना विशेषता आवी शके छे जोईए आपणे। तो सौथी पहेलो एक्जाम्पल हरिता त्यांथी आवी, लखीए आपणे हरिता त्यांथी आवी, हरिता त्यांथी आवी। तो त्यांथी ए शुं बतावे छे? ए बतावे छे मित्रों स्थान, माटे ने कही शकाय स्थळवाचक, स्थळवाचक टॉपिक आपणो चाले छे क्रिया विशेषणने वारे घड़ी हूँ लखतो नथी, स्थळवाचक क्रिया विशेषण। अने आ तो मैं एक्जाम्पल एक शब्दनुं लख्युं, पण एवा बीजा घणा बधा प्रकारना शब्दो होई शके, जेम के स्थळनी वात करी तो त्यांथी
ત્યાંથી અહીંથી હે સવાલ હોય અંદર બહાર ઉપર નીચે દૂર આસપાસ જ્યાં ત્યાં હે જ્યાં તું ત્યાં હું હે પ્રભુ ભગવાનની વાત કરું છું યથાયોગ્ય રીતે આપણે સમજવાનો પ્રયત્ન કરીએ સારું જ્યાં જ્યાં નજર મારી ઠરે યાદી ભરી ત્યાં આપની કવિ કલાપીની પંક્તિ કહે છે જ્યાં જ્યાં શું બતાવે છે આ સ્થાન બતાવે છે મિત્રો જ્યાં ત્યાં સવાલ હોય તો ક્યાં ક્યાંથી આવ્યા એ પણ શું બતાવે છે સ્થાન બતાવે છે માટે ક્રિયા વિશેષણ સ્થળના રૂપમાં પણ આવી શકે છે હે આ વાત કરી આપણે એક્ઝામ્પલ લખીએ આપણે દાખલા તરીકે ત્યાંથી તો એ લખીએ સ્થળ નજીક બીજા શબ્દોનો લખવાનો પ્રયત્ન કરું નજીક નજીક શું બતાવે છે નજીક આવવાની વાત એ ખૂબ નજીક આવી અને હું ડરી ગયો કૂતરી કૂતરી નજીક આવીને હું ડરી ગયો એકદમ હે સારું તો અંદર બહાર ઉપર નીચે અંદર બહાર ઉપર નીચે હે એમ કેવું તો કહી શકાય નીચે આસપાસ હેઠળ તો હેઠળ પણ શું બતાવે છે સ્થળ હે તો આ હેઠળ તરપદા શબ્દની વાત કરું છું ઉપર નીચે અહીં ત્યાં અહીં ત્યાં જ્યાં સવાલ હોય તો ક્યાં હે ક્યાં અને એ સિવાય કેટલાક વિભક્તિ પ્રત્યયો પણ અહીં હે આસપાસ શબ્દો ઘણા બધા છે એક લખી દઈએ એટલે તમને જરાક અંદાજ રહેશે ક્યાં આસપાસ ખબરદાર જો મારી આસપાસ ફરકી છે તો હે બીમારી બીમારીની વાત કરું છું અને આપણે એ કહી શકીએ ક્યારે કહી શકીએ જ્યારે આપણે અંદરથી સ્ટ્રોંગ હોઈએ ત્યારે અને અંદરથી સ્ટ્રોંગ માટે પહેલો પરમાત્મા વિશ્વાસ પછી આત્મવિશ્વાસ અને આપણી એના પાછળની અભ્યાસ શક્તિ નિપુણતાની અભ્યાસ આ ત્રણ સ્ટેપ હોવા જોઈએ તો પછી કોઈ પણ બાબતમાં આપણે મિત્રો સક્સેસ સફળ થઈ શકીએ સારું વાત કરવી છે આપણે આસપાસ વગેરે આ બધા શબ્દો અને એની સાથે હે માં એથી પરથી હે મમ્મી ઘરમાં છે તો ઘરમાં શું બતાવે છે સ્થાન બતાવે છે હું શાળાએથી ક્યારનો આવી ગયો છું શાળાએથી શું બતાવે છે સ્થાન બતાવે છે દાખલા તરીકે આંબા પરથી કેરી પડી તો આંબા પરથી શું બતાવે છે સ્થાન બતાવે છે ઓકે મિત્રો માં એથી પરથી આ બધું શું છે વિભક્તિ પ્રત્યયો છે એક શબ્દને બીજા શબ્દ સાથે જોડવા માટે જે પ્રત્યય આપણે ઉપયોગમાં લઈએ છીએ એને વિભક્તિ પ્રત્યય તરીકે ઓળખવામાં આવે છે પહેલા એપિસોડમાં આપણે આ ચર્ચા કરી ચૂક્યા છીએ મતલબ કે ધ્વનિ પરિચયમાં આખા ટોટલ ગ્રામરના જેટલા જેટલા આપણે ભાગ જોવાના છે બધાનો પ્રવેશ દ્વાર આપણે ધ્વનિ પરિચયમાં આપી ચૂક્યા છીએ મિત્રો એટલે સ્ટેપ બાય સ્ટેપ બધા જ વિડીયોને આપણે જોતા રહીશું તો ચોક્કસથી આ લિંક આપણને સરસથી પકડાશે અને છેક સુધી આ વ્યાકરણની આખી સિરીઝ ગુજરાતી વ્યાકરણની આખી સિરીઝ આપણે સરસ રીતે સમજી શકીશું એના માટે અભ્યાસ કરી શકીશું એના માટે સ્વાધ્યાય કરી શકીશું એના માટે તત્પર રહીશું ત્યારે ક્યારે જ્યારે આ બધા જ વિડીયોને આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું ત્યારે પણ અત્યારે હાલ આ ટોપિકને જોઈ લઈએ સારું શું કહેવું છે મિત્રો તો આ બધા વિભક્તિ પ્રત્યયો છે આ વિભક્તિ પ્રત્યયો પણ અહીં સ્થાનદર્શક ક્રિયા વિશેષણનું કામ કરે છે માટે આવા વિભક્તિ પ્રત્યયો પણ આવી શકે જેમ ઉદાહરણ મેં રજૂ કર્યા આંબા પરથી કેરી પડી તો આંબા પરથી કેરીનું પડવું શું બતાવે છે સ્થાન આંબા પરનું સ્થાન તો સ્થાન પરથી માં એથી પરથી બધા જ વિભક્તિ પ્રત્યયો પણ અહીં સ્થાનદર્શક ક્રિયા વિશેષણનું કામ કરે છે પણ દાખલા તરીકે ધારો કે હું એમ કરું છું કે હરિતા ત્યાંથી આવી તો આ ત્યાંથી એ ક્રિયા વિશેષણ થયું અને એ સ્થાન બતાવે છે પણ એમ કહું હરિતા અત્યારે આવી તો આ શું છે અત્યારે આવી શું છે અત્યારે જ્યારે ક્યારે ત્યારે આ બધા છે મિત્રો સમય શબ્દને પકડવાનો છે આપણે શબ્દનો મિનિંગ સમજી ગયા મેં તમને કહ્યું હતું કે શબ્દ એને કહેવાય જેમાં અર્થ હોય જો અર્થ પકડાઈ ગયો તો એ શબ્દની ઓળખ આપણાથી દૂર નહીં હોય મિત્રો માટે ચોક્કસ તેને ઓળખવાનો પ્રયત્ન કરજો શબ્દ
नो अर्थ पकड़ीशू आपणे अहींया अत्यारे शुं बतावे छे शुं अर्थ दर्शावे छे तो अत्यारे ज्यारे क्यारे त्यारे आ बधा समय बतावे छे हमणा हाल तो आ बधुं शुं बतावे छे समय माटे एने कही शकाय समय स्थर समयवाचक क्रिया विशेषण तो क्रिया विशेषण समयना रूपमां पण आवी शके छे हरिता आवी पण अत्यारे आवी तो आवाने क्रियामां समयथी वधारो कर्यो दाखला तरीके लखी आपणे हरिता अत्यारे आवी हरिता अत्यारे आवी तो अत्यारे शुं बतावे छे समयवाचक क्रिया विशेषण समयवाचक क्रिया विशेषण में बीजा घणा बधा प्रकारना समय ने आपणे एना ए प्रकारनो लेवानो प्रयत्न करे दाखला तरीके ज्यारे त्यारे हमणा हाल अत्यारे सवाल होय तो क्यारे लखी आपणे बधा शब्दों ने दाखला तरीके ज्यारे त्यारे हमणा हाल हमणा हाल हवे सदा सर्वदा हवे सदा सर्वदा निरंतर कायम सतत निरंतर कायम सतत है बधा शब्दों मित्रों बतावे छे शू कदापि कदी क्वचित कदापि कदी क्वचित है आ कोई पण प्रकारना शब्द होई शके छे वारंवार अवारनवार वारंवार अवारनवार तो अवारनवार वारंवार हूँ वारंवार एनी मुलाकाते जतो परमात्मा ने मंदिर में मित्रों यथायोग्य रीते अपने समझवानो प्रयत्न करें सारू क्यारे के मजेली रीत शीखवा गम्मत साथे शीखी छे अपने रमता रमता व्याकरण शीखीए तो मजा छे एक एक शब्दों की मजा लईए छे एक एक मीनिंग एना अर्थनी मजा लईए छे अने हस्तो मजानो आरंभ छे भैया तो शीखवानी वात पछी मजा लईए आनंद लईए अने ए तो हजी शुरुआत छे हजु तो आनंद पुंज घणो आगळ छे એટલે જ કહું છું ચોક્કસ ચેનલ સાથે સંકળાયેલા રહેજો હે વાત કરીએ છીએ આપણે અહીંયા ક્યારેક ક્યારેક મિત્રો એમાં સમયમાં બતાવે છે માનોથી આવા શબ્દો આ વગેરે જેવા શબ્દોના રૂપમાં પણ આવી શકે પણ માનોથી આવા પ્રકારના શું છે આ અગાઉ મેં જાણ કરી વિભક્તિ પ્રત્યયો તો આ વિભક્તિ પ્રત્યય બે પ્રકારના આવે છે એક અનુગો અને બીજા નામયોગી આની ડિટેલ્સ માહિતી આપણે અગાઉના એપિસોડમાં આપીશું પણ હાલ પૂરતા એ સમજી લઈએ કે આ બંનેને કહેવાય વિભક્તિ પ્રત્યય એક શબ્દને બીજા શબ્દ સાથે જોડનાર પ્રત્યય એટલે વિભક્તિ પ્રત્યય આ વિભક્તિ પ્રત્યયો આવા પ્રકારના પણ અહીં ક્રિયા વિશેષણનું કામ કરે છે દાખલા તરીકે માં સવારમાં મેં સવારમાં ચા પીધી તો હરિતાએ સવારમાં ચિત્ર દોર્યું તો સવારમાં માં શું બતાવે છે સમય બતાવે છે ક્યારનો હું તો ક્યારનો આવી ગયો છું મિત્ર તું નહોતો આવ્યો તો ક્યારનો સમય બતાવે છે થી સવારથી આવીને અહીં ગુડાણો છું હે ગુડાણો શબ્દ આપણી પાછા તળપદી ભાષામાં વાપરે છે સવારનો અહીંને આવી પહોંચ્યો છું તારું ઠેકાણું નથી તો આવા પ્રકારના શબ્દોને પણ આપણે એમાં લેતા રહીએ છીએ ઉપયોગમાં જે રેગ્યુલર જનો ઉપયોગમાં લઈએ એવા શબ્દોથી યાદ રાખવાનો પ્રયત્ન કરીએ મિત્રો આપણે તો આવા પ્રકારના વિભક્તિ પ્રત્યયો પણ અહીં શેનું કામ કરે છે ક્રિયા વિશેષણનું જે શું દર્શાવે છે તો સમય દર્શાવે છે તો સમયના રૂપમાં પણ ક્રિયા વિશેષણ આવી શકે છે અને ત્યારબાદ જોઈએ તો હું એમ કહું હરિતા આવી જો ત્યાંથી આવી તો અર્થ સોરી સ્થળ અત્યારે આવી તો સમય પણ કહો હરિતા ફરીથી આવી બોલો શું બતાવે છે યાદ કરી રાખો હું પંક્તિ લખી દઉં ત્રીજા નંબરે શું કહું છું હરિતા ફરીથી આવી તો ફરીથી શું બતાવે છે મિત્રો ફરીથી આવીનો મતલબ એક એક વાર પહેલાં પણ આવી ચૂકી છે ક્રમ બતાવે છે ક્રમ
શું દર્શાવે છે? ક્રમ દર્શાવે છે, ફરીથી, આગળ, પાછળ, ફરી, અગાઉ. અગાઉ આપણે મળેલા, આજે ફરી મળ્યા, આગળ પણ મળવાના છીએ વિડીયો દ્વારા યુટ્યુબ ચેનલ પર. જો આપ જોડાયેલા રહેશો તો આ બધું શું બતાવે છે મિત્રો? ક્રમ બતાવે છે. તો આ ક્રમ પણ ક્રિયા વિશેષણના રૂપમાં આવી શકે છે. એટલે કે ક્રિયા વિશેષણ ક્રમનો અર્થ પણ દર્શાવે છે. એટલે એનો ત્રીજો પ્રકાર પડે ક્રમવાચક ક્રિયા વિશેષણ. તો એ લખી દઈએ આપણે ક્રમવાચક. અને એમાં શબ્દો કયા કયા પ્રકારના આપણે ઉપયોગમાં લઈએ છીએ? દાખલા તરીકે આગળ, પાછળ, ફરી, અગાઉ. આગળ, પાછળ, ફરી, અગાઉ. આગળ, પાછળ, ફરી, અગાઉ ને ખાસ શબ્દ સાહેબે મને ઉપડા ઉપડી ચોડી દીધી. તો ઉપરા ઉપડી એક પછી એક લાઈન સર, સટાક સટાક સટાક, તો ઉપરા ઉપડી પણ શું છે મિત્રો? ક્રમ. ઉપરા ઉપરી, ઉપરા ઉપરી, એક પછી એક બધા અહીંયા આવો. તમને મેથી પાક આપું છું, શિયાળાનો મેથી પાક, સોટીનો નહીં હો, એટલે બને ત્યાં સુધી હું આજ પાક આપું છું. પ્રેમની મીઠાશનો પાક એ જ આપણે લેવાનો, એ જ આપવાનો હોય. જીવનમાં આની જ મજા લઈએ મિત્રો. જોઈએ શું કહે છે. વાત કરીએ આપણે કયો શબ્દને કહીએ? ઉપરા ઉપરી, એક પછી એક, એક પછી એક, આવા પ્રકારના શબ્દો મિત્રો આપણને ક્રમ બતાવે છે. એટલે એને કહીશું ક્રમવાચક ક્રિયા વિશેષણ. ત્યાર પછી ચોથા નંબરે વાત કરું, હું એમ કહું હરિતા આવી, હરિતા આવી, પણ એમ કહું કે હરિતા ઝડપથી આવી. તો ઝડપ એ શું બતાવે છે બોલો? ઝડપથી આવી, ધીમે ધીમે આવી, ઉતાવળથી આવી, આ બધા શબ્દો મિત્રો શું બતાવે છે? આ રીતે, આમ, ચૂપચાપ, શું બતાવે છે આ શબ્દો? આ શબ્દો મિત્રો બતાવે છે રીત, રીત બતાવે છે. અહીંયા લખી દે શબ્દને જરા, એટલે કન્ફર્મ કરી લઈએ આપણે કે હરિતા ઝડપથી આવી. તો હરિતાની આવવાની આ રીત બતાવે છે, જે રીતિવાચક ક્રિયા વિશેષણ કહી શકાય. રીતિવાચક ક્રિયા વિશેષણ. દાખલા તરીકે આપણે વાત કરી હે, આ રીતે, આ નહીં, આ રીતે, આમ, જેમ, તેમ, સવાલ હોય તો કેમ, કેવી રીતે, આ બધા શબ્દો બતાવે છે રીત, ક્રિયાની રીત. આ રીતે, આમ, જેમ, જેમ, એની જેમ મતલબ આ પ્રકારે બતાવે છે, તેમ, આ રીતે, આમ, જેમ, તેમ, માંડ માંડ, સાહેબ માંડ માંડ અહીંયા પહોંચી શક્યો છું, એવી તકલીફમાંથી આવ્યો, પણ તું ભાઈ આવ્યો એ જ આનંદની વાત છે. તો માંડ માંડ, માંડ માંડ, મહાપ્રયત્ને, ચૂપચાપ, ચૂપચાપ, સાહેબ ચોરી ચોરી, ચૂપકે ચૂપકે આવ્યો. બોલો છોકરાઓ, ફિલ્મનું નામે વ્યાકરણિક ભાષામાં કહી દે, એટલે એકચ્યુઅલી મજા શીખવાની છોકરાઓ જોડે છે ભાઈ, આપણે શીખવાડી શકતા નથી. આ દરેક ભાગને, એપિસોડને હું તો કહું છું માત્ર વિદ્યાર્થી મિત્રો જ નહીં, વાલી મિત્રો પણ ખાસ જોવાનો પ્રયત્ન, કારણ કે ભાષા સૌના માટે છે મિત્રો. અને માત્ર પ્રાથમિક, માધ્યમિક કે ઉચ્ચતર માધ્યમિક માટે જ આ વ્યાકરણ નથી, આ તો જેટલી આપણે સ્પર્ધાત્મક કસોટીઓ આપવાના છીએ ને એ બધા માટે છે, સરકારી નોકરી માટેની તૈયારી કરવા માટે પણ છે આ, અને એના માટે તો ખાસ છે. અને એ બધી પરીક્ષાઓ તો પછી પણ જીવનની પરીક્ષામાં જો પાસ થવું હોય ને તો એના માટે પણ મિત્રો ભાષાનું વ્યાકરણ જોઈએ. ભાષા કોઈ પણ પ્રકારની હોય પણ એ ભાષાનું વ્યાકરણ જે છે ને એ આપણને મજબૂત બનાવે છે, એ ભાષાને મજબૂત, ની ભાષા આપણને મજબૂત બનાવે છે. જેટલી ભાષા પકડ વધુ એટલી જ જીવન જીવવાની પદ્ધતિની, એકદમ પદ્ધતિની
मजा जुदी है। એટલે કહું છું મિત્રો, ભાષાના વ્યાકરણ પર ખાસ કોઈ, હજુ હજુ તમને કહું છું કે ભાષા માત્ર ગુજરાતી પૂરતી વાત નથી કરતો, એ હિન્દીમાં હોય, ઇંગ્લિશમાં હોય, મરાઠીમાં હોય, દુનિયાભરની કોઈ પણ ભાષા કેમ ન હોય, એના માટેનું ભાષા ગ્રામર ખાસ જરૂરી છે। ઓકે, તો વાત કરું છું ચૂપચાપ, ચૂપચાપ એકદમ એકદમ અચાનક। સાહેબ હું રાત્રે બેઠો હતો અને અચાનક એ આવી ગઈ, ઊંઘ આવી ગઈ। છોકરાઓ પાછા મને આ પ્રમાણે એક્ઝામ્પલ આપો ને, એટલે જરા મારે પણ એ પ્રકારે રજૂઆત કરવા છે, ને રજૂઆત કરું છું। સારું, શું કે એકદમ અચાનક, અચાનક દાખલા તરીકે ફોર એક્ઝામ્પલ, ઝડપથી જટ જટ, ઝડપથી જટ જટ। સાહેબે મને તાબડતોબ જવાબ આપ્યો, એ પહેલા મેં એમને તાબડતોબ આપ્યો જવાબ। તાબડતોબ, તાબડતોબ એટ અ ટાઈમ જવાબ, તાબડતોબ શબ્દનો આપણે ઉપયોગ કરીએ છીએ મિત્રો ઘણી વખતે। દાખલા તરીકે ઓકે, ઝડપથી જટ જટ, સતત, તરત, એકાએક, તરત, એકાએક, આવા પ્રકારના કોઈ પણ પ્રકાર શબ્દ, અડોઅડ, અડોઅડ, બિલકુલ અડોઅડ, અડોઅડ। સાહેબ પ્રાર્થનામાં મેં બિલકુલ અડોઅડ બેસીએ છીએ, તો બેસવું એ ક્રિયા થઈ, પણ અડોઅડ એ ક્રિયા વિશેષણ થયું, જે શું બતાવે છે, રીત બતાવે છે, તો અડોઅડ। આવા કોઈ પણ પ્રકારના શબ્દ મિત્રો, ઘસ ઘસાટ, સાહેબ હું તો બસ ઘસ ઘસાટ સૂઈ ગયો, ઘસ ઘસાટ, વગેરે જેવા શબ્દો મિત્રો અહીં રીતિવાચક ક્રિયા વિશેષણનું કામ કરે છે, માટે આને રીતિવાચક ક્રિયા વિશેષણ કહી શકાય। અને હજુ તો આપણે ઘણા બધા પ્રકારના રૂપનો અભ્યાસ કરવાનો છે, જોઈએ છે, જો કે નીચે થોડીક જગ્યા નથી, એટલે અહીંથી હું ડિલેટ કરું છું, પણ તમે મનમાં ક્રિએટ કરજો, જો તમે ડિલેટ કર્યું તો વાર્તા પૂરી થઈ ગઈ, એ ન થાય એટલા માટે અહીંથી હું ભલે ડિલેટ કરું, તમે ક્રિએટ કરજો, મનમાં ક્રિએટ કરજો, અને આ એક્ઝામ્પલને તમે લખવાનો પ્રયત્ન કરજો, લખતા રહેજો। હું અહીંયા જે પણ ટોપિક બોલતો જઉં છું એને જ લખતો જઉં છું, એ મુદ્દાઓને, શબ્દોને લખવાનો પ્રયત્ન કરું છું, એટલે ક્યાંક જો ન ઉકલે, તમને ન દેખાય, ન સમજાય, તો પણ મારા બોલવા પર ધ્યાન આપજો, એટલે તમે એને સરળતાથી સમજી શકો મિત્રો। તો અહીંયા આપણે વાત કરી રીતિવાચક ક્રિયા વિશેષણ સુધીની, ચલો પાંચમો પ્રકાર આવી શકે છે, કેવો, હરિતા થોડું પાણી લાવી, લખું છું પાંચમો ક્રમ લખું છું, હરિતા, હરિતા થોડું પાણી લાવી। ઓકે મિત્રો, તો અહીંયા હું થોડું, હરિતા આવી તો ખરી, પણ જુઓ તો ખરા, મારા માટે થોડું પાણી પણ લાવી, ખાલી હાથે ના આવી। છોકરાઓનો ભાવ આપણા પ્રત્યેનો કેવો હોય છે, જોવા જેવી વાત છે, આનંદ કરવા જેવી વાત છે મિત્રો। સારું, હરિતા થોડું પાણી લાવી, તો એ થોડું શું બતાવે છે મિત્રો, થોડું વધારે ઓછું, પ્રમાણ બતાવે છે, માપ બતાવે છે, જેને પરિમાણ કહી શકાય। તો આના પરથી આપણે એનો પ્રકાર પાડી શકીએ, કયો, પ્રમાણવાચક, પ્રમાણવાચક, પરિમાણ કહું તો પણ કઈ વાત, પ્રમાણવાચક ક્રિયા વિશેષણ, તો આ થયું પ્રમાણવાચક ક્રિયા વિશેષણ। પરંતુ સાહેબ બે મિનિટ ઊભા રહો, તમે મને એક સવાલ થયો, એવો સવાલ કોઈક વિદ્યાર્થીઓના મનમાં થયો હશે, જો કે તમને કેવા પ્રકારના સવાલ થશે એનો મને થોડો થોડો અંદાજ છે અનુભવ પરથી, એટલે તમને આ કહી રહ્યો છું મિત્રો। તમને કેવો સવાલ થશે કે સાહેબ આ થોડું એ વિશેષણ છે કે ક્રિયા વિશેષણ? હા, તમારી વાત 100% વિચારવા જેવી વાત છે મિત્રો, કે આ થોડું વિશેષણ કહેવાય કે ક્રિયા વિશેષણ, કારણ કે પાણી એ દ્રવ્ય થયું,
जे नाम थयु जे संज्ञा थई अने संज्ञाने अर्थ में विशेषता थोड़ू पाणी आना पहला एपिसोड में साहब तमे नतुं लखायुं मन को छोकरा पाछा स्मार्ट छे यार अगर छोकराओनी सामे जवाब मैं एक बार एक एक्जाम्पल आपतो हतो उदाहरण आपतो हतो मैं कीधुं क्लास में सरस मैं छोकरा नव एक्जाम्पल आपतो मैं कीधुं पाकी भाईबंदी कोने कहेवाय तो कि साहेब कृष्ण अने सुदामानी मैं कीधुं ये तो आपणे एक्जाम्पल बहु मोटू जोयुं छे उदाहरण जिंदगीनुं मोटू उदाहरण छे परंतु हूँ तमने एक नव एक्जाम्पल कहूँ क्यों कहो साहेब मैं कीधुं जो पाकी भाईबंदी कोने कहेवाय तो पाकी भाईबंदी ढेफू अने पांदड़ू ढेफू एटले माटीनुं ढेफू अने पांदड़ू आ बेनी भाईबंदी पाकी साहेब केवी रीते तो मैं कीधुं जो बंने वच्चे एवी भाईबंदी एवी भाईबंदी एवी भाईबंदी साहेब केवी अरे यार कहूँ छूँ आमरे शांति राखो मैं कीधुं बंने वच्चे एवी भाईबंदी के ज्यारे वरसाद आवे ने वरसाद त्यारे ढेफा उपर पांदड़ू बेही जाए छत्री बनी एटले ढेफू ओगळे नहीं के वाह साहेब अने ज्यारे वावाझोडुं आवे ने त्यारे पांदड़ा उपर ढेफू बेही जाए माटीनुं એટલે પાંદડું ઉડી ના જાય કે વાહ સાહેબ અને મારો બેટો એક છોકરો ભરવાડનો છોકરો હે બિચારો સ્કૂલમાં ના ગયેલો પણ એની બુદ્ધિ તો જો ભણ્યા જીવનમાં ઘણા એનું નામ કહેવાય ભણતર એ ભણ્યા પણ આપણે કે ગણ્યા નહીં તો ઘણી વખત આપણું સ્માર્ટ વર્ક એ ઘણું બધું આગળ હોય પણ જીવનલક્ષી જે જ્ઞાન જોઈએ ને એ ઘણું પાછળ હોય ભરવાડનો છોકરો છેલ્લો બોલ્યો કે સાહેબ એક મિનિટ મને એક મોટો સવાલ થયો મેં કીધું બોલ બેટા કયો કે સાહેબ તમે એમ કહ્યું કે બંને વચ્ચે એવી ભાઈ બની જ્યારે વરસાદ આવે ત્યારે ઢેફા ઉપર પાંદડું બેહી જાય અને વાવાઝોડું આવે એટલે પાંદડા ઉપર ઢેફું બેહી જાય હે પણ સાહેબ બંને જોડે આવે તો મેં કીધું અત્યારે હજુ સુધી હું એને જવાબ નથી આપી શક્યો મિત્રો હે તો આવા પણ સ્માર્ટ વિદ્યાર્થીઓ અને આવા વિદ્યાર્થીઓ સ્માર્ટ જ છે એ શીખવાનું છે એમની જોડે બધું મારે ખાસ કરીને ગળાવવાનું છે માળો એકડો પાકો કરવો છે માટે મિત્રો તમારી સમક્ષ એ પ્રકારના એક્ઝામ્પલ મૂકવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે જેથી કરીને તમે કંઈક સવાલો કરી શકો જે સવાલ અહીંયા થયો કે સાહેબ આ પાણીના હાથમાં વિશેષતા લાવી ત્રણ તો વિશેષણ કહેવાય તો તમે અહીંયા ક્રિયા વિશેષણ કહો છો 100% સાચી વાત છે બેટા 100% સાચી વાત આપણે એને સાબિત કરીએ સમજવાનો પ્રયત્ન કરીએ જોજો શું કહેવા માંગુ છું ચલો અહીંયા થોડું છે એ પાણીના હાથમાં વિશેષતા લાવે છે માટે તમારે કયા પ્રમાણે એ વિશેષણ થયું પણ લાવવાના અર્થમાં વિશેષતા લાવે ને લાવી એટલે ક્રિયા થયું લાવવું એ ક્રિયા થયું લાવવાના અર્થમાં વિશેષતા લાવે છે માટે એને ક્રિયા વિશેષણ પણ કહી શકાય કે નહીં તો સાહેબ એક શબ્દનો જુદી જુદી ઓળખાણ તમે કેવી રીતે આપી શકો અરે બેટા શાંતિ રાખો શાંતિ રાખો તમને કહી દઉં છું એક જ વ્યક્તિ ભલે એક છે પણ એના રોલ જુદા જુદા હોય છે મિત્રો દાખલા તરીકે હું અરવિંદભાઈ સાહેબ હવે મારા રોલ કેટલા પ્રકારના હોઈ શકે હું ક્યારેક શિક્ષક છું ક્યારેક વિદ્યાર્થી છું ક્યારેક પુત્ર છું ક્યારેક પિતા છું ક્યારેક મામા છું ક્યારેક કાકા છું ક્યારેક મોટા બાપા છું ક્યારેક દાદા છું વ્યક્તિ એક છું કેટલા રોલ છે મિત્રો મારા અને આવા તો બધાના કેટલા રોલ છે પરંતુ એની ઓળખ ક્યારે સાચી થઈ કહેવાય તો જ્યારે મિત્રો હું તમારી સામે ઊભો હોઉં ત્યારે શિક્ષક છું પણ મારા સાહેબ જોડે ઊભો હોઉં તો વિદ્યાર્થી છું મારા મામાની સામે ઊભો હોઉં તો હું ભાણો છું પણ મારા ભાણાની સામે ઊભો હોઉં તો મામો છું મારી બહેનની સામે ઊભો હોઉં તો ભાઈ છું દરેક પ્રકારે વાત છે દરેક સંબંધોમાં વાત જો હું પિતાની સામે ઊભો હોઉં તો પુત્ર છું અને હું પુત્ર કે પુત્રી સામે ઊભો હોઉં તો પિતા છું અને જો પત્નીની સામે ઊભો હોઉં તો પહેલી વાત ઊભા જ ના રહી શકાય કાઠું કામ છે બહુ પણ ધારો કે હિંમત કરીને મારી જેમ હિંમત કરીને અગર કોઈ પત્નીની સામે ઊભા બી રહે તો સમજી લેજો મિત્રો થયા પતિ તો ગયા પતિ થોડીક મજાની વાત કરી લઉં છું બાકી આનંદની વાત એ છે કે આપણો દરેકનો રોલ દરેક વ્યક્તિ આગળ જુદો જુદો છે એટલે રોલની સાચી ઓળખ સામેની વ્યક્તિ પર આધારિત છે સામે જે હોય એ પ્રકારે મારે પોતાની ઓળખ અપાય તમે વિદ્યાર્થી મિત્રો બેઠા છો તો હું શિક્ષક કહી શકું પણ સાહેબોની આગળ મારા ગુરુજનો આગળ હું મારી જાતને ક્યારેય શિક્ષક નહીં
આજીવન વિદ્યાર્થી સાબિત કરી શકો મિત્રો. માટે સામે જે વ્યક્તિ છે એના આધારે મારી ઓળખાણ આપી શકું. કરેક્ટ. એવી જ રીતે અહીંયા એક શબ્દ એક છે થોડું, એ થોડાનું કામ છે, એનું કામ એક જ છે. કયું કામ છે? તો પ્રમાણ બતાવવાનું, માપ બતાવવાનું. મારું કામ કયું છે? તો ટીચિંગ, શિક્ષણ, રાષ્ટ્ર નિર્માણનું કામ. હું આ શબ્દ જ વાપરું છું, રાષ્ટ્ર નિર્માણનું કામ. રાષ્ટ્રના નિર્માણ માટે ટેકો બનવું એ જ મારું કામ. અને કે શિક્ષક રાષ્ટ્ર નિર્માતા હે, તો આ રાષ્ટ્રનું નિર્માણ કરવું એ મારું કામ છે. પરંતુ એ કામ એ કોઈ પણ જગ્યાએ, હું ઘરમાં હોઉં તો એ મારા માટે એ કામ અગ્રગણ્ય છે, સ્કૂલમાં હોઉં તો એ મારા માટે અગ્રગણ્ય છે, કોઈ પણ સ્થળે હોઉં તો એ કામ મારા માટે અગત્યનું છે, જે ભગવાને મને સોંપ્યું છે જવાબદારીપૂર્વક, જે મારે નિભાવવાનું છે, એ મારી કામગીરી થઈ. અને રોલ જે તે વ્યક્તિ આગળ, એમ અહીંયા જે શબ્દ છે, શબ્દનું પ્રોપરલી કામ છે શું? તો પ્રમાણ બતાવવાનું કામ છે. પછી વિશેષણમાં હોય કે ક્રિયા વિશેષણમાં હોય, એટલે વિશેષણમાં પણ આવી શકે, ક્રિયા વિશેષણ પણ, એનું કામ છે પ્રમાણ બતાવવાનું. અને એનો રોલ કહીએ તો જો પાણી આગળ રોલ ભજવે છે તો વિશેષણ, અને ક્રિયાના અર્થમાં રોલ ભજવે છે તો ક્રિયા વિશેષણ. તો મિત્રો આવી જ રીતે કોઈ પણ શબ્દ કોઈ પણ પ્રકારે ઓળખાવી શકાય, પણ ક્યારે? જ્યારે એની સામે કયા અર્થમાં આપણે એનો ઉપયોગ કરવાનો છે, વાક્ય રચનામાં કેવા સેન્સમાં કયા અર્થમાં વપરાયું છે, એના આધારે એનો પરિચય આપી શકાય. કારણ કે એક જ શબ્દ એવો હશે જે સંજ્ઞા પણ હશે, જે વિશેષણના રૂપમાં પણ હોઈ શકે, જે ક્રિયા વિશેષણના રૂપમાં પણ હોઈ શકે, જે ક્યારેક કૃતના રૂપમાં પણ હોઈ શકે, કોઈ પણ રૂપમાં હોઈ શકે. આ તો એક્ઝામ્પલ આપું છું તમને. બાકી કોઈ પણ શબ્દ અલગ અલગ રૂપ ધારણ કરે, સર્વનામના રૂપમાં પણ હોઈ શકે. આના પછી જો આવા જ પ્રકાર લાગશે, સર્વનામની પણ વાત એવી લાગશે કે આ બધા જ પ્રકારો સાહેબ એક જ લાગે છે. ઓકે મિત્રો, પ્રકારો ભલે એક રહે, એનું કામ એ છે પ્રમાણ બતાવવાનું, તો પ્રમાણ રીત બતાવવાનું, પણ એ કયા અર્થમાં વપરાયો છે એની ઓળખ. અહીંયા શેની ઓળખ ચાલે છે? તો ક્રિયા વિશેષણની. સવાલ એ રહ્યો કે સાહેબ અમારે એક્ઝામમાં શું લખવું, તો એક્ઝામમાં એ લખવું જે સવાલમાં પૂછાયું છે. ક્રિયા વિશેષણ ઓળખી બતાવો, તો ક્રિયા વિશેષણ ઓળખવાનું. એ જ શબ્દને વિશેષણ તરીકે ઓળખાવો, તો વિશેષણ ઓળખવાનું. જે આપ માગ્યું છે આપણે એ જ આપવાનું છે, વધારાનું પીરસવાનું નથી. ઓકે, તો મારે કહેવાનો મતલબ એ થયો કે મિત્રો અહીંયા તમારી વાત 100% સાચી છે. આપણે સરળથી સમજી ગયા કે આ પ્રમાણ બતાવવાનું કામ કરે છે થોડું શબ્દ, એટલે થોડું એ પ્રમાણવાચક છે. જો પાણીના આત્મા લાવે છે તો વિશેષણ, અહીંયા લાવે તો ક્રિયા. આપણે શેની વાત કરીએ છીએ? તો ક્રિયા વિશેષણ માટે થયું ક્રિયા વિશેષણ. તો અહીંયા ક્રિયા વિશેષણ પ્રમાણ બતાવવાની. તો એ સિવાયના બીજા ઘણા બધા શબ્દો વિશે કે દાખલા તરીકે ખૂબ, જરા, થોડું તો આવી ગયું, વધારે, લગાર, લગરીક. આ ત્રણ બધા શબ્દો છે. મને લગાર જ પાણી આપજો, લગરીક જ ખીચડી આપજો. દાદા બોલે ત્યારે આવું બોલે, અથવા દાદા અથવા બાર, લગરીક, જરીક, જરીક, અતિ, અતિ, હે, અતિ, ઘણો નહીં લો, હે, વધારે પડતું એમ, અતિ. એ શું? ઘણું, અનહદ, ઘણું, અનહદ. તો મિત્રો આ બધા પ્રકારના શબ્દો, વધારે, ઓછી, વધારે તો આવી ગયું, ઓછી, વગેરે શબ્દો શું બતાવે છે મિત્રો? પ્રમાણવાચક ક્રિયા વિશેષણ. એનો મતલબ એ થયો કે ક્રિયા વિશેષણ પ્રમાણના અર્થમાં પણ હોઈ શકે છે. તો આ થઈ પ્રમાણવાચક ક્રિયા. પરંતુ એટલી જ વાત પૂરતી નથી. ધારો કે હું એમ કહું, હરિતા આવશે. સાહેબ મને લાગે છે હરિતા કદાચ આવશે. છઠ્ઠો ક્રમ, છઠ્ઠો એક્ઝામ્પલ લખીએ, વિચારી રાખો શું અર્થ નીકળી શકે એનો. હરિતા કદાચ આવશે. કદાચ ક્રિયા વિશેષણનું કામ કરે છે, પણ અર્થ શું બતાવે છે? કદાચ, કદાચ. એ સિવાય વાત કરીએ તો જરૂર ચોક્કસ એ પ્રમાણે કહી શકીએ, રખે, શકે, મને એવું લાગે છે. સંભાવનાની વાત કરું છું મિત્રો. તો આ થયું સંભાવનાવાચક ક્રિયા વિશેષણ. સંભાવનાવાચક, કદાચ, રખે, શકે, જાણે, આ બધા પ્રકારના શબ્દો સંભાવના બતાવે છે. કદાચ, રખે, શકે, જાણે, વગેરે. તો આ થયું સંભાવનાવાચક ક્રિયા વિશેષણ વગેરે. એટલું જ નહીં, પરંતુ આ ક્રિયા વિશેષણ
एक सरस मजानो वधारो ई पण करी शके छे। कयो दाखल एम कहू हरिता कदाच नहीं साहेब, मारो आत्मविश्वास कहे छे के हरिता नक्की आवशे। विचारी राखो शुं अर्थ निकले। हरिता नक्की आवशे, बोलो शुं बतावे छे? परफेक्ट, तमे परफेक्ट बोल्या छो मित्रो, अने कदाच तमे बोल्या मने संभळायुं नथी, पण तमे कॉमेंट बॉक्स में तमारो प्रतिभाव आपो छो ने, इतने मने ख्याल आवे छे के तमे चोक्कस बोल्या छो, निश्चय बतावे छे साहेब। एटले हुं तमने कहुं छुं के तमारा प्रतिभाव आ साथे कॉमेंट बॉक्स में डालता रहेजो, नाखता रहेजो, जेथी करीने मने ख्याल आवे के तमे जोड़ायेला छो। એ તો છૂટા છવાયા થઈ જાઉં, શું લાગશે? મોબાઈલ ચાલુ કરીને મમ્મી પપ્પાને બતાવવા માંડે, પછી અલગ ખસી ગયા, દૂર ભાગી ગયા કદાચ એવું, પણ મારા વિદ્યાર્થી મિત્રો ક્યારેય આવું ન કરી શકે, કારણ કે મારા વિદ્યાર્થીઓ વિશ્વાસુ, પ્રણામના સંસ્કાર ધરાવનાર છે, સમર્પિત થવાની ભાવના ધરાવનાર છે। એ ભવિષ્યમાં પણ જો કંઈ બનશે ને તો એ રાષ્ટ્રનો પાયો બનશે, હે, રાષ્ટ્રની સામે તીર નહીં કરે, એની સામે હંમેશા પોતાનું માથું નમાવશે, ને જરૂર પડે એને કટાવતા પણ ગભરાશે નહીં, એવા વિદ્યાર્થીઓ રાષ્ટ્રનું નિર્માણ થઈ રહ્યું છે આપણે। સારું, તો મિત્રો આપણે વાત કરીએ છીએ, મેં વાત કરી કે હરિતા નક્કી આવશે સાહેબ, નક્કી શું બતાવે છે? નિશ્ચયતા બતાવે છે, માટે કહી શકાય નિશ્ચયવાચક, જરૂર અવશ્ય ચોક્કસ, નિશ્ચયવાચક, નિશ્ચયવાચક ક્રિયા વિશેષ, નક્કી ચોક્કસ અવશ્ય જરૂર ખચિત, ખચિત ઘણી ખરેખર શબ્દ વાપરીએ, ખરેખર એ બી લખી દઈએ, ખરેખર આ બધા પ્રકારના શબ્દો શું બતાવે છે મિત્રો? નિશ્ચિતતા બતાવે છે, ચોક્કસતા બતાવે છે, માટે એને કહી શકાય નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ। પરંતુ એટલી જ વાત નથી મિત્રો, જો તમે પોતાનો આત્મવિશ્વાસ બતાવે છે કે હરિતા નક્કી આવશે, તો પછી મારે કહેવું પડે ને કે હરિતા ભલે આવતી, શું અર્થ થશે? ભલે, સારું, વારું, છો ને આવતી, હા, સ્વીકારી લીધું, સ્વીકારવાચક ક્રિયા વિશેષણ। શબ્દને પકડવાનો છે, એનો અર્થ પકડવાનો છે મિત્રો, મેં તમને પહેલાં જ કહ્યું હતું કે શબ્દ એને કહેવાય જેમાં અર્થ હોય, અને અર્થ પકડાશે તો જ એનો જવાબ પકડાશે, અને જવાબ પકડાશે તો આપણી લાઈન પકડાશે, અને લાઈન પકડાશે ને તો જીવનમાં બધું જ પકડાશે। માટે આ પકડની રીત, જો છોડવાની રીત કરી તો પતી ગયું, પકડતા શીખીએ, છોડવાનું છે ખરું, પણ એ છોડવાનું છે જે આપણને મોહરૂપ જીવનમાં ક્યાંક ક્યાંક નડતરરૂપ અવરોધ આવે છે, એ બધું છોડીને પ્રભુતું પ્રભુતું કરીને પોતાની જાતને ભગવાનને સમર્પિત કરીને પછી બધું પકડવાનું છે, અહમના ભાવથી નહીં, સમર્પણના ભાવથી। સારું, જોઈએ, હા, અહીં નિશ્ચયવાચક, સારું, આઠમી વાત કહી, હરિતા ભલે આવતી, હરિતા ભલે આવતી, સ્વીકારવાની વાત થઈ, સ્વીકારવાચક ક્રિયા વિશેષણ, ભલે, દાખલા તરીકે સારું, વારું, વારું પણ આપણે તરપદા શબ્દોમાં ઉપયોગ લઈએ છે, છો, છો ને આવતી સાહેબ, આવવા દો, છો, છો, હા, હા, એવા ઘણા બધા પ્રકારના શબ્દો આપણે ઉપયોગી છે, સારું, વારું, છો, હા, ભલે, તો આ પ્રકારના શબ્દો થયા સ્વીકારવાચક ક્રિયા વિશેષણ। પરંતુ કોઈ કેમ કે સાહેબ મેં હરિતાને આવવા માટે બહુ સમજાવી, પણ તોય સાહેબ હરિતા નથી આવતી, નથી આવતી, આવું ક્રિયા થઈ પણ નથી આવતી, નકારની વાત આવે, નકારવાચક ક્રિયા વિશેષણ, લખી દઈએ મિત્રો, હરિતા નથી આવતી, તો આવું એ ક્રિયા થઈ પણ નથી આવતી, એ ક્રિયાનાથમાં વિશેષતા લાવે છે, માટે ક્રિયા વિશેષણ, પણ અર્થ શું બતાવે છે? નકારનો, માટે કહી શકાય નકારવાચક ક્રિયા વિશેષણ, હે, નહી, નહી, ના, નથી, માં, અવાજ કરશો, માં, તળપદો શબ્દ છે, કાઠિયાવાડી શબ્દ, અવાજ કરશો, માં, હે, તો આ બધા શબ્દો શું બતાવે છે? નકારવાચક, નથી, નહી, ના, ન,
माँ अवाज करशो माँ नहीं ना न नथी माँ वगैरे शब्दों शू बतावे छे मित्रों बधाज नकारवाचक क्रिया विशेषण बतावे छे परंतु एम कहे के साहेब खूब समझावी तो ए नथी आवती कई वाधो ने बेटा हरिता ने बोलावे तो मारी पासे छे युक्ति एने रमवानुं नाम दो चोक्कस आवजे हे साहेब हाँ आवी साहेब आवी तो शा माटे आवी हरिता रमवा माटे आवी हरिता रमवा माटे आवी शू बतावे छे आववानो हेतु आववानो कारण बताव्यो माटे ने कही शकाय हेतु के कारणवाचक क्रिया विशेषण दाखला तरीके दसमो नंबर आपणे लखीए छे हरिता रमवा माटे आवी तो आवी ए क्रिया थई पण शा माटे आवी ना माटे ना हेतु थी आवी तो जे आववानो हेतु छे ए बतावे छे क्रिया विशेषण पण एनो अर्थ शुं बतावे छे तो ये छे आवानो हेतु के कारण माटे कही शकाय हेतु अब्लिक कारणवाचक कारणवाचक क्रिया विशेषण तो आमा खास करीने विभक्ति प्रत्ययो ज आवे कारण के आवानो हेतु विभक्ति प्रत्यय दर्शावी शकाय ने माटे वगैरे जेवा दाखला तरीके अथवा ए पण आवी शके ए दाखला तरीके एम कहूँ ते हूँ टाढ़े ठरी गयो टाढ़े तो ढेमा शू बतावे छे पाछळ ए प्रत्यय लागेलो छे हूँ टाढ़े ठरी गयो ठंडी थी ठरी गयो तो ठरी जवानुं कारण बतावे छे मने हाथ धोवा माटे साबु आपो तकलीफ छे साबुथी हाथ धोया वगर जंबा कोई बेसवा देतुं नथी के क्या कोई जगह पेसवा देतुं नथी माटे मने हाथ धोवा माटे साबु आपो है धोवा माटेनो हेतु बतावे छे तो मित्रों अहींया हेतु के कारणवाचक क्रिया विशेषण पण होई शके आवी रीते विशेषण अलग अलग प्रकारे आवी शके छे मित्रों तो आप समझी गया छो कि क्रियाना अर्थमां विशेषता लावनार पद एटले क्रिया विशेषण अने आ क्रिया विशेषण आवी रीते जे आपणे दर्शाव्युं जुदा जुदा प्रकारे आवी शके छे तो सौ मित्रों आ रीते क्रिया विशेषणनो रूप शुं छे समझी शकाय परंतु हवे संज्ञानी वात करी संज्ञानात्मक विशेषता ने देखे विशेषण नी वात करी क्रियानात्मक विशेषण ने क्रिया विशेषण नी वात करी परंतु घणी वक्त एवुं बने के नाम पद एटले के संज्ञा एनी जग्याए जो कोई बीजो शब्द वपराय तो एने शुं कहेवाय ए जोईशुं आपणे नेक्स्ट एपिसोडमां मित्रों त्यां सुधी बधाने फरी एकवार प्रणाम मळीए आवता अंके पण हां जो आपने आज प्रकारनी आखी व्याकरणिक सीरीज साथे जोड़ायेला रहेवू होय आखी व्याकरणिक सीरीजनो अभ्यास करवो होय मित्रों तो एना माटे चोक्कसथी चेनलने सब्सक्राइब करजो गमे तो लाइक अने राष्ट्र निर्माण माटे चोक्कसथी शेर करजो चोक्कस तमने हकथी कही शकीश कारण मित्रों आ राष्ट्र निर्माणनुं काम छे आप सौ मारी साथे जोड़ायेला रह्या सौनो खूब आभार धन्यवाद साथे मित्रों प्रणाम मर्या अवतांके।